રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ, હું છું આપની સાથે માનસર. હોય તો ભગવાન જગન્નાથજીની આજે સ્નાન યાત્રા યોજાઈ. જગન્નાથજી, બલરામજી, સુભદ્રાજીનો અભિષેક કરાયો. અષાઢ સુદ બીજ 20 જૂને રથયાત્રા નીકળશે. તે પહેલાં જ જેઠ પૂનમ ચોથને ભગવાન જગન્નાથજી, બલરામજી અને બહેન સુભદ્રાજીની સ્નાન યાત્રાનું આયોજન ગોત્રી ઇસ્કોન મંદિરે કરવામાં આવ્યું, જ્યાં ભગવાનને ગંગા, નર્મદા અને મહીસાગરના જળથી અભિષેક કરાશે. ભગવાનને પહેલી 1000થી વધુ વાનગીઓનો ભોગ ધરાવાશે. ઇસ્કોન દ્વારા રવિવારે સવારે 10 કલાકે સ્નાન યાત્રા યોજાઈ. સવારે ભગવાનને બહાર લાવી પ્રાંગણામાં બિરાજમાન કરાવાયા, જ્યાં પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. ત્યારબાદ ભોગ ધરાવવામાં આવ્યો અને આરતી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે જેઠ પૂર્ણિમાના દિવસે પ્રભુને શાહી સ્નાન કરાવ્યા બાદ માન્યતા છે કે પ્રભુ અસ્વસ્થ થઈ જાય છે અને 15 દિવસ સુધી પ્રભુના દર્શન બંધ થઈ જાય છે. જ્યારે અષાઢી બીજે ભાઈ બલરામ, બહેન સુભદ્રા અને જગન્નાથજીની રથયાત્રા યોજાશે. રામ રામ હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, જગન્નાથ સ્નાન યાત્રા હર સાલ જ્યેષ્ઠ પૂર્ણિમા કે દિન મેં જગન્નાથપુરી મેં હોતે હૈ તો હમ ભી કરતે હૈ, ઓર ભગવાન કા અભિષેક હો ગયા, પહેલે આરતી નૈવેદ્ય 2000 ચીજ ભગવાન કો દિયા, 2000 અલગ અલગ વસ્તુ, ઓર ભંડારા હૈ પબ્લિક કે લિયે, મહાપ્રસાદ 2000 લોકો કે લિયે બનાયા, જો આયેગા ઉનકો ખિલાયેંગે. આજ 2 હફ્તા કે બાદ અષાઢી બીજ કે દિન મેં જગન્નાથ કા દર્શન ફિર ખુલ જાયેગા. સ્નાન કા અર્થ હૈ ભગવાન ઉસકે પશ્ચાત બીમાર સર્દી લગતે હૈ, હર સાલ જગન્નાથપુરી મેં બંધ હોતે હૈ 2 હફ્તા, યહાં ભી. હરે કૃષ્ણ, જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વડોદરા ખાતે ભગવાન જગન્નાથજીની યાત્રાની પૂર્વ તૈયારીના પહેલાં ભગવાન જગન્નાથજીને જળસ્નાન કરાવવામાં આવે છે અને ત્યાર પછી ભગવાન પોતે અજ્ઞાતવાસમાં જતા રહે છે અને પછી આપણે સૌ ભેગા થઈ અને ભગવાન જગન્નાથજીને યાત્રા પૂરા વડોદરા શહેરમાં ભગવાન વડોદરાની યાત્રાએ નીકળતા હોય છે. આજનો પવિત્ર દિવસ અને ભગવાન જગન્નાથજીને જે સ્નાન કરાવવાનો જે મને પણ એક લાવો મળ્યો, ભગવાનને પ્રાર્થના કરીએ. ભગવાન આપ સર્વે સર્વા, આપની કૃપા હંમેશા વડોદરા શહેર, ગુજરાત અને ભારતભરમાં આપની કૃપા વરસતી રહે એવી પણ આજના દિવસે ભગવાન જગન્નાથજીને પ્રાર્થના. ધન્યવાદ. હરે કૃષ્ણ. સભી વડોદરાવાસીઓ કો સ્નાન યાત્રા કી હાર્દિક શુભકામનાએ. સ્નાન યાત્રા રથયાત્રા કે 15 દિન પહેલે મનાઈ જાતી હૈ. જૈસે કૃષ્ણ જન્માષ્ટમી હોતી હૈ, રામનવમી હોતી હૈ, રામજી જબ પ્રગટ હુએ, ભગવાન કૃષ્ણ જબ પ્રગટ હુએ, એસે જગન્નાથજી જિસ દિન પ્રગટ હુએ ઉસકા નામ હૈ યે જો પૂર્ણિમા કા ઉત્સવ હતા, જ્યેષ્ઠ પૂર્ણિમા. આજ કે દિન ભગવાન જગન્નાથ પ્રગટ હુએ. મહારાજ ઇન્દ્રદ્યુમ્ન કો બ્રહ્માજી ને કહા થા, ભગવાન ને આદેશ દિયા કી આપકો જિસ દિન મેં પ્રગટ હુઆ હું મારે જલ સે અભિષેક કરાઈએ. સર્વ તીર્થ કે જલ સે ભગવાન કા અભિષેક કરાયા ગયા હજારો વર્ષ પહેલે સતયુગ મેં, ઓર તબ સે યે પરંપરા ચાલુ હૈ. ભગવાન કા આજ અભિષેક હુઆ હૈ. ભક્તો સે પ્રેમ વ્યવહાર કરતે હુએ આજ ભગવાન થોડે બીમાર પડ જાયેંગે. 15 દિન તક ભગવાન કે પટ બંધ રહેંગે ઓર ભગવાન પર ભક્તો કે પર કૃપાવશ અષાઢી
जब अपना रथ यात्रा जब होगी उस दिन भगवान रथ पर विराज होकर सबको दर्शन देने के लिए नगर चरिया के निकलेंगे। तो ये आज के दिन का धार्मिक आध्यात्मिक महत्व है। हरे कृष्ण।